હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે પવિત્ર કિચનમાં। આજે આપણે સુરતની ફેમસ ગ્રીન પાવભાજી બનાવીશું। જો તમને પાવભાજી ભાવતી હોય તો ગ્રીન પાવભાજી એકવાર જરૂર ટ્રાય કરજો। આમ તો આપણે આ પાવભાજી ગમે ત્યારે બનાવી શકીએ છીએ, પણ શિયાળામાં બધા જ શાકભાજી મળતા હોય ત્યારે આ પાવભાજી ખૂબ જ સરસ બને છે। તો ચાલો ગ્રીન પાવભાજી ઘરે કેવી રીતે બનાવી તે જોઈ લઈએ। ગ્રીન પાવભાજી બનાવવા માટે મેં અહીં બધા શાકભાજી કટ કરી લીધા છે, તે કુકરમાં નાખીશું। 500 ગ્રામ જેટલા બટેટા, 250 ગ્રામ જેટલા કોલીફ્લાવર, 1 કપ ફ્રેશ વટાણા। જો ફ્રેશ વટાણા ન હોય તો ફ્રોઝન કરેલા વટાણા પણ લઈ શકાય। હવે આપણે તેમાં 2 કપ જેટલું પાણી નાખીશું, 1 સ્પૂન મીઠું નાખીશું। પછી આપણે કુકરનું ઢાંકણ બંધ કરીને 5 થી 6 વિસલ કરી લેશું। આપણે ગ્રીન પાવભાજી બનાવવાની છે, તેથી આપણે તેમાં વધારે ગ્રીન શાકભાજીનો જ ઉપયોગ કરીશું। તો હવે આપણે એક પેનમાં પાણી ગરમ મૂકીને પાણી ગરમ થાય પછી તેમાં 250 ગ્રામ જેટલી પાલક લીધી છે તે નાખીને 5 મિનિટ માટે બોઇલ કરી લેશું। થોડી પાલક બોઇલ થાય પછી તેને ચીપિયાની મદદથી સાઈડ ચેન્જ કરી લેશું। પાલક બોઇલ થઈ ગઈ છે, આપણે તેને બરફવાળા ઠંડા પાણીમાં થોડી વાર રાખીને પછી મિક્સર જારમાં તેની પ્યોરી તૈયાર કરી લેશું। આપણે હવે મિક્સર જારમાં થોડા ધાણા, 6 થી 7 મરચાં, 2 થી 3 આદુના ટુકડા નાખીને મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને બરાબર ક્રશ કરીને તેની પેસ્ટ બનાવી લેશું। આપણે ભાજીના વઘાર માટે એક પેનમાં 1/2 કપ જેટલું તેલ ગરમ કરવા મૂકીશું। તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં પહેલા લીલા ટમેટા નાખીને તેને કૂક કરી લેશું। પછી તેને સ્લો ગેસ ઉપર કૂક કરીશું અને તેલ છૂટું પડે ત્યાં સુધી કૂક થવા દેશું। આપણે ગ્રીન પાવભાજી બનાવવાની છે એટલે આપણે અહીં કાચા ટમેટાનો ઉપયોગ કર્યો છે। જો તમે લસણ ડુંગળી ખાતા હોય તો પહેલા લસણ ડુંગળી સાતળીને પછી તેમાં ટમેટાને કૂક કરવા। આપણે જે શાકભાજી બોઇલ કર્યા હતા તેને હવે મેશરની મદદથી મેશ કરીશું। આપણા ટમેટા સરસ કૂક થઈ ગયા છે અને તેમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે। હવે આપણે તેમાં 1 કેપ્સિકમના ટુકડા કર્યા હતા તે નાખીશું। તે બરાબર કૂક થઈ જાય અને તેમાંથી તેલ છૂટું પડવા લાગે પછી તેમાં આપણે મરચાં, ધાણા અને આદુની પેસ્ટ તૈયાર કરી હતી તે નાખીશું। હવે આપણે તેમાં જે પાલકની પ્યોરી તૈયાર કરી હતી તે નાખીને તે બરાબર મિક્સ કરી લેશું અને આપણે તે 10 મિનિટ કૂક કરીશું। 10 મિનિટ પછી આપણી ગ્રેવી સરસ કૂક થઈ ગઈ છે। હવે આપણે તેમાં મેશ કરેલા શાકભાજી ઉમેરીશું। પછી તેમાં સ્વાદ અનુસાર મીઠું, 2 થી 3 સ્પૂન જેટલો પાવભાજી મસાલો, મેં અહીં એવરેસ્ટ પાવભાજીનો મસાલો લીધો છે। આપણી ગ્રીન પાવભાજી તૈયાર છે, તેને થોડી વાર કૂક થવા દેશું। આપણી ગ્રીન પાવભાજી કૂક થાય ત્યાં આપણે મસાલા પાવ બનાવીશું। મસાલા પાવ બનાવવા માટે આપણે એક પેનમાં 1 સ્પૂન બટર અને 1 સ્પૂન પાવભાજીનો મસાલો અને થોડા બારીક કાપેલા ધાણા નાખીને આ રીતે પાવને શેકી લેશું, તેથી આપણે પાવભાજીનો ટેસ્ટ વધી જશે। આપણે આ રીતે બધા પાવને શેકી લેશું। આપણી ગ્રીન ભાજી અને મસાલા પાવ તૈયાર છે, તેને ગરમા ગરમ જ સર્વ કરીશું। તો તમે તેની ઉપર બટર, લીલા ધાણા, લીલી ડુંગળી નાખી શકો છો અને આપણે તેને પાપડ, સેલેડ અને મસાલા પાવ સાથે સર્વ કરીશું। તો તમે પણ આ રીતે ગ્રીન પાવભાજી તમારા ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમારી ગ્રીન પાવભાજી કેવી બની હતી। અને ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ કરી દેજો અને મારા આ વિડીયોને લાઈક, શેર જરૂરથી કરજો। થેન્ક યુ ફોર વોચિંગ। ફરી મળીશું એક નવી રેસીપી સાથે। બાય બાય।